ક્યાં છો ભાઈ? બસ આ ગેટો બકરો ચલાવવા આવ્યો છું યાર. ઉત્તરાયણ આવે છે, દોરી બોરી લાવ્યો કે નહીં? દોરી તો આપણે નહીં લેવી યાર, આપણે તો મંદી છે, બહુ મંદી છે યાર, આપણે બિઝનેસમાં બહુ મંદી છે યાર આ વખતે. ઊન નીકળ્યું નહીં બરોબર. બેસનો મંદીવાળી, ચાલ દોરી લેવા જઈએ. તો તારે દોરી લે તો હું આવું. હા તો હેડ પહોંચ, અડ્ડા પર પહોંચ. અડ્ડા પર પહોંચેડ, હું આવ્યો. અરે યાર કેમનો આવે છે યાર તું? અલ્યા ભાઈ યાર હું ગેટો ચલાવવા જોતો હું તો યાર. આ તો મારે દોરી લાવવાની છે, તો હું શું કરવાનું છે હવે દોરીનું? ભાઈ જો હા. કાકાએ દુકાન કરી છે ને, હા. કાલે સવારે તું આપણે તને નાલ દઉં જે દોરી જોઈએ તારે. કાકાઈ કરીશ તારે? હા ભાઈ કાકાએ દુકાન કરી છે યાર. હા તો કાલે આપણે હું પેલા ટેણિયા બે દોન લઈને આવી જાઉં. ભાઈ મોટા, હા દોરી બતાવ. કઈ બતાવું, બરેલી કે માંજા? ના બળેલી ના માંજા, ચાઇના બતાવો ચાઇના. અલ્યા શું વાત કરે, ચાઇના દોરી તો લેવા દે છે યાર. અરે યાર ચાઇના દોરી બતાવો ને યાર તમે યાર. ના લેવા પર ચાઇના દોરી યાર. અરે યાર બતાવો ને ચાઇના દોરી ના યાર. લેવા પર ચાઇના દોરી ના લેવા પર યાર. ઉત્તરાયણમાં ચાઇના દોરી લ્યા, કેવા છો તમે, શરમ આવી જોઈએ શરમ તમને. અરે પણ યાર કેમ ના પાડો ચાઇના દોરી? શું તકલીફ શું છે યાર? ચાઇના દોરી કેમ નહીં? અલ્યા ચાઇના વાળા કોઈ દિવસ લાલ દરવાજાથી ખરીદી કરી? ચાઇના વાળા કોઈ દિવસ રાજકોટની ચા પીધી? અલ્યા ચાઇના વાળા કોઈ દિવસ પાટણના પટોળા ખરીદ્યા લે અને તમે ચાઇનાની દોરી ખરીદવા પડે છો? અલ્યા ચાઇના દોરીથી ચાઇના આગળ જાય છે ને એમાં આપણો દેશ બરબાદ થઈ ગયો. ચાઇના દોરીથી કેટલા પક્ષીઓ કપાયા, કેટલા લોકોના ગળા કપાયા. અલ્યા ચાઇના વાળા આપણા જોડેથી રૂપિયા કમાઈને પાકિસ્તાનને આપે છે અને પાકિસ્તાન આપણા પર હુમલો કરે છે, આપણા જવાનોને મારી નાખે છે. કોના પ્રતાપે? આપણા પ્રતાપે, તમારા જેવાના પ્રતાપે. અલ્યા બહુ પૈસા તો ગરીબોને ખવડાવો, ગાયોને ઘાસ નાખો, ચબૂતરાઓ બંધાવો, પાણીની પરબો બંધાવો, થોડું દાન પુણ્ય કરો લ્યા, અને એના કરતા વધારે તો મને આપી દો. મહેરબાની કરીને હાથ જોડું છું તમને, ચાઇના દોરી લેવાનું બંધ કરો. ચાઇના નહીં, દોરી આલો.